નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો, અમે આજે ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત છીએ એક નવી જ ઔષધિ લઈને. વિડીયો શરૂ કરતા પહેલા જો આપ અમારી ચેનલ પર નવા વ્યુઅર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો તેના વિડીયો તમને મળતા રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કઈ કુદરતી વનસ્પતિનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો તે જાણી શકે. તો શરૂ કરીએ આજનો વિડીયો. આજની ઔષધિ છે જે હનુમાનજીને સર્વપ્રિય છે અને જેના ફૂલની માળા હનુમાનજીને તથા શનિદેવને ચડે છે. જો ઔષધિ તરીકે વાપરતા આવડે તો અમૃત અને ન આવડે તો વિષ, એવો આંકડો. સંસ્કૃતમાં કહેવાય છે અર્ક, હિન્દીમાં કહેવાય છે આંક અથવા તો અકવન, ગુજરાતીમાં આપણે આંકડો કહીએ છીએ, ઇંગ્લિશમાં કહેવાય છે મદાર અને લેટિનમાં એનું નામ છે કેલોટ્રોપિસ પ્રોસેરા. તો ફાર્મસીના સ્ટુડન્ટ માટે બાયોલોજીકલ સોર્સ થશે કેલોટ્રોપિસ પ્રોસેરા, જેની ફેમિલી છે એપોસાયનેસી અને સબ ફેમિલી છે એસ્લેપિયેડેસી. આંકડો ઉનાળાનું વૃક્ષ છે અને ચોમાસામાં એ ભાગ્યે જ જોવા મળશે. આંકડાની બે જાત હોય છે, એક લાલ અને બીજી સફેદ, જેમાં લાલ કરતા સફેદ વધારે ગરમ હોય છે અને બંને છોડની ઊંચાઈ અલગ અલગ હોય છે. આંકડાની શાખાઓમાંથી દૂધ નીકળે છે અને આ દૂધ વિષ તરીકે કામ કરે છે. તો આ તો થયું આંકડાનું જનરલ ઇન્ટ્રોડક્શન. હવે આપણે જોઈએ કે આંકડાના વિવિધ ફાયદાઓ કયા કયા છે. વાયુથી અંગ શુદ્ધમાં આંકડો ઉપયોગી છે. જ્યારે ચણાના લોટની વાનગીઓ ખાવામાં આવે અથવા તો કોઈ એવી વાનગી આપણે ખાઈએ છીએ કે જેનાથી વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુના લીધે અંગમાં શૂળ ઉત્પન્ન થાય છે, ત્યારે આંકડો ઉપયોગી છે. આંકડાના પાનને શેકીને દુખાવાના ભાગ પર જો બાંધવામાં આવે તો દુખાવામાં રાહત મળે છે. શરદીથી આધાશીશી થાય તેમાં પણ આંકડો ઉપયોગી છે. તેમાં વારંવાર અથવા તો અવારનવાર માથાનો ચોક્કસ પ્રકારનો દુખાવો થતો હોય છે અને તમને ખબર છે તેને આધાશીશી શું કામ કહેવામાં આવે છે? મોટા ભાગે અડધા માથામાં દુખાવો થતો હોવાને લીધે તેને આધાશીશી કહેવામાં આવે છે. તો એ આધાશીશી એટલે કે માઇગ્રેન થાય ત્યારે આંકડો ઉપયોગી છે. આંકડાના મૂળનો ધુમાડો સૂંઘવાથી એ સમસ્યા દૂર થઈ જાય છે. ઝેરી જીવજંતુ કરડે ત્યારે પણ આંકડો ઉપયોગી છે. આંકડાના મૂળને પાણીમાં વાટીને પીવાથી કે કુમળા પાનના રસમાં ઘી નાખીને પીવાથી ઝેર ઉતરી જાય છે. મોટાભાગે નાના બાળકોને પેટના દુખાવાનું એક કારણ હોય છે કૃમિ. તો કૃમિ કે પેટના દર્દમાં પણ આંકડો ઉપયોગી છે. આંકડાના કવાથના 1 થી 2 ટીપા એક દિવસના અંતરે લેવામાં આવે તો પેટમાં રહેલા કૃમિનો નાશ થઈ જાય છે. કમળો એટલે કે જોન્ડિસમાં પણ આંકડો ઉપયોગી છે. આંકડાના મૂળને ચોખાના પાણીમાં વાટીને નાકમાં 2 થી 3 ટીપા નિયમિત રીતે નાખવામાં આવે તો કમળાની અસર દૂર થાય છે. હાથી પગામાં પણ આંકડો ઉપયોગી છે. આંકડાના મૂળ કાંજીમાં વાટીને લેપ બનાવીને લગાવવામાં આવે તો લાભ થાય છે. આંકડાના અન્ય ઉપયોગ પણ છે. ગરમ દૂધને તાત્કાલિક જમાવવું હોય તો પણ આંકડો ઉપયોગી છે અને હવનમાં આંકડાનું લાકડું વાપરવામાં આવે છે. આ આંકડાના ક્ષીરમાં કાળો એસિડ રેઝિન હોય છે અને રબર હોય છે, એટલે વિવિધ રેઝિનની વસ્તુઓ બનાવવામાં પણ આંકડો ઉપયોગી છે. પણ સાવધાન, આંકડો ગુણધર્મમાં તીખો છે અને મંદ વિષ છે, એટલા માટે એનો પ્રયોગ જરૂર અનુસાર જ કરવો હિતાવહ રહેશે. અધરવાઇઝ એ નુકસાન પણ કરી શકે છે. આંકડાનું મારણ. આંકડો સ્વભાવમાં ગરમ છે, પણ જો તમે એને પ્રમાણ અનુસાર ન લ્યો તો અવળી અસર પણ કરશે. તો એની અસરને નાબૂદ કરવા માટે ઘી ઉપયોગી છે. તો આ હતા સર્વોપયોગી એવા આંકડાના વિવિધ ફાયદાઓ અને એને ઉપયોગમાં લેવા માટેના ધ્યાનમાં રાખવા જેવી વિવિધ બાબતો. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કઈ કુદરતી વનસ્પતિનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો તેની જાણકારી તેમને મળી રહે. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી તમને પણ વિવિધ કુદરતી વનસ્પતિઓનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો તેમની માહિતી મળતી રહે. થેન્ક યુ વેરી મચ.